સ્વાગત કરું છું. આપણે પેજ નંબર 44 સુધી અભ્યાસ કરી ચૂક્યા હતા. પાઠ 4 જંગલ ફૂગ. એમાં હવે પેજ નંબર 45 થી આપણે અભ્યાસ કરીશું. વાર્તા છે સિંહ સાહેબની પૂંછ. એક મોટું જંગલ હતું. જંગલનો રાજા સિંહ હતો. જાતે શિકાર કરે, ભરપેટ જમે અને બાકી વધ્યું એ એક શિયાળ ખાય. શિયાળે પણ મજા આવી હતી. કશું કરવાનું નહીં તો પણ જમવાનું મળી જાય. એક મોટું જંગલ હતું. જંગલનો રાજા સિંહ હતો. તે જાતે શિકાર કરે અને શિયાળ પણ તેની ભેગું રહેતો હતો. એટલે સિંહ શિકાર કરે અને શિયાળ પણ એની સાથે સાથે જમી લે. એટલે એને શિકાર કરવા જવાની જરૂર પડે નહીં. સિંહ ઘરડો થયો. હવે જાતે શિકાર કરીને ખાવા જેટલી શક્તિ નહોતી. સિંહ અને શિયાળ 3-4 દિવસથી ભૂખ્યા હતા. શું હવે સિંહ જે છે એ ઉંમર થતી જાય છે, ઘરડો થઈ ગયો છે. એટલા માટે હવે તે શિકાર કરી શકે તેવો નહોતો. તો શિયાળ પણ જતો નહોતો. એટલે 3-4 દિવસથી ખૂબ ભૂખ્યા હતા. એક દિવસ શિયાળે જોયું કે દૂરથી એક સસલો આવતો હતો. દૂરથી જોયું શિયાળે સસલો હતો. તો શિયાળે સિંહને સમજાવ્યું કે તમે થોડીક વાર મરવાનું નાટક કરો તો સસલાનો શિકાર કરી શકાય. હવે સિંહને સમજાવે છે શિયાળ કે તમે થોડી વાર મરવાનું નાટક કરો તો સસલું આપણી નજીક આવે એટલે આપણે એનો શિકાર કરી લઈએ. શિયાળની વાત માનીને સિંહ હલ્યા ચાલ્યા વગર પડી ગયો. શિયાળ તો ખોટું ખોટું રોતું જાય અને સિંહ પર સૂકા પાંદડા નાખતું જાય. સસલાએ આવીને પૂછ્યું, આ શું કરો છો શિયાળભાઈ? શું કહે છે તમે મરવાનું નાટક કરો? તમે હલ્યા ચાલ્યા વગર સૂઈ રહેજો, હું તમારા પર રોતો જઈશ અને સૂકા પાંદડા નાખતો જઈશ. તો આ બધું શિયાળ સસલો જોવે છે અને શિયાળને પૂછે કે આ શું કરો છો શિયાળભાઈ? દેખાતું નથી? સિંહ રાજા મરી ગયા છે. તું પણ અહીં આવ અને રાજાજીને ટાળવામાં મને મદદ કર. તો શું કહે છે કે દેખાતું નથી તને? સિંહ રાજા મરી ગયા છે. તું આવ અને મને પણ રાજાજીને ટાળવામાં અને પાંદડા ઉપર નાખવામાં મદદ કર. સસલાને થયું કે મરેલા સિંહ માટે શિયાળ દુઃખી થાય એવા નથી. નક્કી કે ગડબડ લાગે છે. સિંહ મરી જાય તો કોઈ દુઃખી થાય? બધા રાજી થાય. કેમ રાજી થાય? કારણ કે શિકાર કોઈનો કરે ને એટલા માટે. બરાબર? તો સસલું સમજદાર હતો. એ સમજી ગયો કે નક્કી કઈ ગડબડ છે. તો શિયાળભાઈ રડતા હોય. સસલો થોડી વાર સુધી પડેલા સિંહને બરાબર જોતો રહ્યો અને શિયાળને કહ્યું, તમારે કંઈક ભૂલ થાય છે. સિંહ મરી જાય એટલે એનું ફક્ત શરીર અખંડ થઈ જાય પણ એની પૂંછડી તો હલે. શું કહે છે સસલો? કે છે તમારે કંઈક ભૂલ થાય છે. સિંહ મરી જાય તો એનું શરીર અખંડ થઈ જાય પણ પૂંછડી હલતી હોય છે. જો સિંહ રાજાની પૂંછડી તો જરાય હલતી નથી. સિંહ રાજાને મરી ગયા હોય તો એની પૂંછડી ક્યાં હાલે છે? જે સિંહ મરી જાય એની પૂંછડી તો હલતી હોય. ખોટો ખોટો સુતેલા સિંહે આ વાત સાંભળી એટલે એને તરત જ પૂંછડી હલાવી. સિંહ જીવતો હતો એટલે સસલાની વાત એને સાંભળી લીધી. એટલા માટે એને એની પૂંછડી હલાવી. સસલાને સાચી વાતની ખબર પડી કે તરત જ એ ત્યાંથી ભાગ્યો. સિંહ અને શિયાળ ફરીથી કોઈને ફસાવવાની રાહ જોતા બેઠા રહ્યા. જોયું આપણે પણ ક્યારેય કોઈની વાતમાં આવી જવું જોઈએ નહીં. પહેલા આપણે જાણવું જોઈએ, સમજવું જોઈએ, પછી જ એમની વાતમાં આવવું જોઈએ. હવે વાતચીત આ વાર્તામાંથી જે શબ્દો યાદ રહ્યા હોય એ શબ્દ બોલો. તો સિંહ, શિયાળ, પાંદડા, બરોબર? એવા ઘણા સિંહ રાજા છે, પૂંછડી છે. શિયાળ અને સસલું જે બોલ્યા હોય તેમની જેમ અવાજ કાઢી બોલો. સૌથી હોશિયાર કોણ લાગે છે તમને? શિયાળ, સિંહ કે સસલું? તો કોણ હોશિયાર લાગ્યું આપણને? સસલું. તમારે કોના જેવું થવું છે? આપણે શિયાળ જેવું બનવું છે, સિંહ જેવું બનવું છે કે સસલા જેવું? તો કે સસલા જેવું સમજદાર વ્યક્તિ બનવું છે. હવે હા કે ના લખો. હા કે ના લખો.
પહેલું છે શિયાળ, જંગલનો રાજા છે. તો હા આવશે કે ના? તો કે ના. શિયાળ શિકાર કરીને ખાય છે. તો શું આવશે? ના, શિયાળ સાથે શિકાર કરતો નથી. સિંહ અને શિયાળને બહુ જ ભૂખ લાગી હતી. તો શું આવશે? હા. શિયાળ સસ્યાને મળવા જાય છે. તો કે ના. સિંહ ભૂખથી મરી ગયો, તેથી શિયાળ ખૂબ રડે છે. તો કે ના. સસલો સિંહને જોઈને ભાગી જાય છે. તો કે ના. શિયાળ સિંહની પૂંછડી હલાવે છે. તો કે ના. સિંહ અને શિયાળ સસલાને ખાઈ જાય છે. તો શું આવશે? ના. શિયાળ જંગલનો રાજા છે. તો કે ના. શિયાળ શિકાર કરીને ખાય છે. તો કે ના. સિંહ અને શિયાળને બહુ ભૂખ લાગી હતી. તો કે હા. શિયાળ સસલાને મળવા જાય છે. તો કે ના. સિંહ ભૂખથી મરી ગયો, તેથી શિયાળ ખૂબ રડે છે. તો કેવું છે? ના. સસલો સિંહને જોઈને ભાગી જાય છે. તો કે ના. શિયાળ સિંહની પૂંછડી હલાવે છે. તો કે ના.
કોને હતી તો શિયાળ સિંહની હળદી પૂંછડી કોને જોઈ સસલાએ સાચી વાતની ખબર કોને પડી તો સસલાને કોણ ઘરનું થઈ ગયું હતું તો કે સિંહ શિયાળ સિંહ પર શું નાખતો હતો સૂકા પાંદડા કોની વાત સાંભળી સિંહે પૂંછડી હલાવી તો કે સસલાની કોનામાં શક્તિ નહોતી તો કે સિંહમાં નાટક કરવાનું કોણે કહ્યું શિયાળ સિંહ બન્યો નથી તેની ખબર કોને હતી તો કે શિયાળ સિંહની હળદી પૂંછડી કોણે જોઈ તો કે સસલાએ સાચી વાતની ખબર કોને પડી ગઈ તો કે સસલાને હવે હું તમને હોમવર્ક આપું છું કલ્લોળમાંથી પેજ નંબર 46 ને 47 નોટમાં લખો પેજ નંબર 46 એટલે હાર લખાવ્યું હતું તે અને પેજ નંબર 47 વચ્ચે મેં ખાલી જગ્યા અને પ્રશ્ન જવાબ લખાવ્યા હતા એ નોટબુકમાં તમારે લખવાનું છે અસ્તુ